ઈશ્વરની પ્રાપ્તિ. પ્રાપ્તિ એટલે શું? મળવું, મેળવવું, પોતાનું કરવું, એને આપણે પ્રાપ્તિ કહેવાય. હજી બધાનું હોય ત્યાં સુધી તારું ન કહેવાય, તને પ્રાપ્ત છે એ ના કહેવાય. આટલી બધી ખુરશીઓ અહીંયા હોય પણ જ્યાં સુધી તું એના ઉપર બેસી ન જાય ત્યાં સુધી મને પ્રાપ્તિ થઈ એમ ન કહી શકે. એટલે પ્રાપ્તિનો અર્થ છે પોતાનું કરવું. પોતાનું થઈ જાય એટલે તમે એમ કહી શકો કે પ્રાપ્ત. વાત બરાબર છે? ચલો, વસ્તુની પ્રાપ્તિ એટલે શું? વસ્તુ પ્રાપ્ત કરવી એટલે વસ્તુ જોવી, ગમવી, ભાવ કરાવવા, પછી પૈસા આપ્યા અને વસ્તુ ખિસ્સામાં ગઈ. આને કહેવાય વસ્તુની પ્રાપ્તિ. વ્યક્તિની પ્રાપ્તિ માટે આ પદ્ધતિ નહીં ચાલે. વ્યક્તિની પ્રાપ્તિ માટે એનું હૃદય જીતવું પડે, પ્રેમ અને લાગણી દેખાડવી પડે. એટલું નહીં, એને પહોંચવી જોઈએ. તો એને એમ થાય કે હા, તું મને પ્રેમ કરે છે, હું જાણું છું ને હવે હું પણ તને પ્રેમ કરું. આ જીતાઈ ગયો. આ હૃદયની સંધિ. એ બજારમાં ન થાય, એ પૈસાથી ખરીદી શકો નહીં. ગમે તેટલા તમારી પાસે પૈસા હોય, તમે કોઈનો પ્રેમ ખરીદીને બતાવો. એ પ્રેમ માટે આખી પદ્ધતિ જ અલગ છે. ત્યારે તમે વ્યક્તિને પોતાનું કરી શકો, અર્થાત વ્યક્તિની પ્રાપ્તિ. અહીં આપણે પ્રાપ્તિના અર્થમાં લઈએ છીએ અને પ્રાપ્તિ એટલે પોતાની કરવી એ અર્થમાં લઈએ છીએ. તો વસ્તુ માટે સિમ્પલ છે, પે એન્ડ ટેક. એક જણે કીધું પે વિથ સ્માઇલ, તો પેલા કીધું આઈ ટ્રાઈડ બટ દે વોન્ટેડ કેશ. ઈશ્વરની પ્રાપ્તિ ના પૈસાથી મળશે. અહીંયા પૈસા એટલે કર્મકાંડ. કર્મકાંડના બજારમાં તમે કહેશો મેં 9 આયામ બિલ કરી, મને ઈશ્વરની પ્રાપ્તિ થવી જોઈએ, પણ ન થાય. પહેલાં કોઈ વાર એક પણ ન કરીએ અને એને થાય. એટલે ન કરો એમ મેં કીધું નથી, પણ તું ગણતરી કરીને તું એના પૈસા લાવવાનો હોય કે મેં 9 કરી છે તો મને આ એક્સ્ટ્રા, એ નહીં થાય. કર્મકાંડના બજારમાં તમને ક્રિયાઓ વેચીને ઈશ્વરને ખરીદી શકો નહીં. જો વ્યક્તિ માટે પ્રેમ અને લાગણીની જરૂર પડે તો ઈશ્વર તો મહાવ્યક્તિ છે, મહાસત્તા છે. એના માટેના પ્રેમ અને લાગણીની પદ્ધતિ થોડી અલગ છે. ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે તો તારે ઈશ્વરના થવું પડશે. એના માટે છે ડિઝોલ્વ. સમસ્ત સમર્પણ. તારી બુદ્ધિનું, તારી ઈચ્છાનું, તારું હૃદયનું આની સોંપણી થવી જોઈએ. થોડી પદ્ધતિ જરાક અલગ છે. ઈશ્વરને મેળવવું એટલે ઈશ્વરના થવું, સમર્પણ. નદીને સમુદ્રની પ્રાપ્તિ થાય છે. એમાં ઘટના શું બને છે? મને રૂમાલની પ્રાપ્તિ થઈ એટલે રૂમાલ બજારમાંથી મારા ખિસ્સામાં આવ્યો. આ વસ્તુની પ્રાપ્તિ. હવે ઈશ્વરની પ્રાપ્તિ, આ ઈશ્વર છે. મારે ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે તો મારે શું કરવાનું? મારે એમાં ડૂબી જવાનું, ઓગળી જવાનું, ડિઝોલ્વ થવાનું. જો આખી પદ્ધતિ જ બદલાઈ જાય. આ પ્રાપ્તિ એટલે અહીંયા આવવું ત્યારે પ્રાપ્તિ કહેવાય. અને નદી જ્યારે સમુદ્રમાં ભળી જાય ત્યારે એમ કહેવાય કે નદીને સમુદ્રની પ્રાપ્તિ થઈ. પણ એમાં એને સમુદ્રમાં ભળવાનું છે. તો શું વિધિ થઈ? પોતાને સમાવી દેવી, પોતાને ઓગળાવી દેવું, પોતાને ડિઝોલ્વ કરવો. આ ઈશ્વર પ્રાપ્તિની વિધિ થઈ. વેરી ક્લિયર? એના માટે નદીને ગામનો મોહ છોડવો પડશે, શહેરનો મોહ છોડવો પડશે. કારણ કે ગામ આગળ નદી જાય તો નદીના પણ ઠાઠ વધી જાય. બધા ઘાટ્સ બને, કે બ્રિજીસ બને, કેટલું બધું બને, પણ નદીએ એનો મોહ છોડીને આગળ ચાલ્યા જવાનું. નદી જો ત્યાં અટકી ગઈ પછી એ નદી ન કહેવાય, સરોવર કહેવાય. તારે જો ઈશ્વરની પ્રાપ્તિ કરવી હોય તો તારે વસ્તુને વ્યક્તિનો મોહ છોડીને આગળ વધવું પડશે. ભક્તને ભગવાનની પ્રાપ્તિ કરવી છે, એક્ઝામ્પલ. નદીને સમુદ્રની પ્રાપ્તિ કરવી છે, વિધિ. સમુદ્રમાં એને ભલવું પડે તો પછી એને શેની સાવધાની રાખવી એ વાત ચાલી રહી છે. નંબર 1, ગામનો મોહ એને છોડવું પડે અને સતત આગળ વહેતા રહેવું પડે. કારણ કે એના થવામાં જ મારી સાર્થકતા છે એ ભાન એને હોવું જોઈએ. કૂવો સુકાઈ જાય, તળાવ સુકાઈ જાય, એ રીતે જો નદી પણ સુકાઈ જાય તો એને સમુદ્રની પ્રાપ્તિ કેવી રીતે થાય? એને એ ધ્યાન રાખવાનું કે એ કદી સુકાય નહીં અને નાચતી નાચતી એ સમુદ્ર તરફ જાય, આળસ કરે નહીં. કારણ
સમુદ્રનું તેડું છે. અને હવે જો મારે સમુદ્રમાં ભળવું છે તો મારામાં નવી ગંદકી કાંઈ હોવી જોઈએ નહીં. એમ અધર્મથી બચતા રહેવું. નંબર 4, કારણ કે એવી બધી ગંદી નદી હોય ને તો એને સમુદ્રમાં જ જવા દેતા નથી, લોકો જ જવા દેતા નથી. એટલે હવે એને એ લાગ્યું કે આઈ શુડ નોટ બી ડર્ટી. ઈશ્વરની પ્રાપ્તિ આ રીતે થાય. સમર્પિત થઈને સમૃદ્ધ થવાની વાત છે. વસ્તુ મેળવીને, સ્માઇલ મેળવીને સમૃદ્ધ નહીં થાવ તમે. અપોઇન્ટમેન્ટ મેળવીને સમૃદ્ધ નહીં થાવ. કંઈક ઓફર કરીને તમે સમૃદ્ધ થશે. ચેક યોર એક્સપિરિયન્સ. પહેલું હશે ને એ થોડા ટાઈમમાં જ એ ખુશી પણ કરમાઈ જાય છે. પછી સમર્પિત થઈને રાજીપો પ્રાપ્ત કર્યો ને પછી નો સ્માઇલ, એટલે ફ્રાઉન નહીં, નો સ્માઇલ એન્ડ સ્ટીલ તમારું ઉત્સાહ વધ્યા જ કરે છે. સમર્પિત થઈને સમૃદ્ધ થાવ. પ્રાપ્ત કરીને જે સમૃદ્ધ થવાનો એ તો સંસાર માર્ગ છે, બજારનો માર્ગ છે, એ ભક્તિ માર્ગ નથી. સમર્પિત ખોયા કરો, ખોયા કરો, ખોયા કરો અને સમૃદ્ધ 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 થતા જાય. કેમ ઈશ્વર મળતા નથી? એવા અધૈર્યવાળા ભક્તોને આવા પ્રશ્ન થાય, કેમ ઈશ્વર મળતા નથી? હવે પ્રશ્ન તો કરવાનો જ, કારણ કે મન શેના માટે છે? પ્રશ્ન કરવા માટે જ છે. પ્રશ્ન કરવાનો જરા બધે, કેમ ઈશ્વરને અર્પી શકતો નથી? કારણ કે યુ હેવ રિયલાઇઝડ કે મારા સમર્પણની ખામીએ, મારા આંખની પટ્ટીના કારણે ઈશ્વર દેખાતો નથી. ઈશ્વરમાં આને દેખાડવું ને આને દેખાડવું નથી, પણ મારા આંખ પર પટ્ટી છે એનાથી ઈશ્વર દેખાતો નથી. કેમ ઈશ્વર મળતો નથી? પ્રશ્ન ચેન્જ. હું કેમ ઈશ્વરને સર્વસ્વ અર્પણ કરી શકતો નથી? મારા ટાઈમે જવાબ મળવો જોઈએ, મને જ જવાબ મળવો જોઈએ. આ બધું તું કોણ? તું છે કોણ? તું છે કોણ? તારામાં ભક્તિ ક્યાં છે? તું ભગવાન માટે પ્રશ્ન કરી શકે એટલે ભક્ત તો છે નહીં. તો ભક્ત છે નહીં તો ભગવાને તને કેમ આપવો જોઈએ? સમર્પણ ક્યાં છે? અંગ્રેજ લેખક છે, અમારા BAમાં આ ચેપ્ટર હતો ચેસ્ટરટનનો. એની કલ્પનાને દોડાવે છે એની કૃતિમાં. કૃતિ છે, ગદ્ય પદ્ય બધું, પણ એમાં એની કલ્પનાને દોડાવે. બહુ સિમ્પલ ચીજ છે કે અમુક સાહસિકો તૈયાર થયા કે આપણે વાન લઈને જઈએ, કાંઈક શોધીએ, અને વાનમાં બેસે છે અને દરિયાની મુસાફરી એ જાય છે. ઘણી વિટમનાઓ આવે જ, ઘણી તકલીફો આવે જ, પણ શૂરવીર હતા બધા. તો બી ગમે તેમ કરીને દે સર્વાઇવ એન્ડ ફાઇનલી દૂર દૂર એક દેશ દેખાય છે. બધા એકદમ ખુશ થઈ ગયા કે હવે કેટલા વખતે આ દેશ, અને ત્યાં વાહનને તે તરફ લઈ જાય છે, ત્યાં ઉતરે છે. એવરીથિંગ ઇઝ, ધ પ્લેસ ઇઝ વેરી બ્યુટિફુલ, વેધર ઇઝ વેરી ગુડ. ત્યાંના લોકો પણ એકદમ સારા હતા, અને એ લોકોનું જે આતિથ્ય અને જે એ લોકોનું બધી વ્યવહાર, ટ્રીટમેન્ટ બધી હતી, દેટ વોઝ ઓલ્સો વન્ડરફુલ. દે વર એન્જોયિંગ, દે વર સ્ટડિંગ ધેમ ઓલ્સો. એના રીત રિવાજ વગેરે કરતાં કરતાં સડનલી પહેલાંને ખ્યાલ આવ્યો કે આ તો આપણે માતૃભૂમિ ઉપર જ આવી ગયા છે. હવે આ તો બધું આપણા જેવું કેવી રીતે સરખ્યું હોય આટલા દૂર? એ લોકો ગોળ ગોળ ફરીને એકચ્યુઅલી ત્યાં જ આવી ગયા પાછું. અને છતાં પેલો કેપ્ટન કહે છે બહુ મજા આવી. શું મજા આવી? આપણે હોય તો શું કહીએ, સારો ટાઈમ વેસ્ટ કર્યો છે. જ્યાં હતો ત્યાં જ પાછો આવ્યો તો એને આપણે ટાઈમ વેસ્ટ? તો કે નહીં, કેટલું બધું શીખવા મળ્યું, કેટલું બધું સાહસ જે હતું તે પ્રગટ થયું. વેન ધ પ્રોબ્લેમ્સ કેમ. જો ઘરે બેઠા હોત તો યુ વુડન્ટ નો કે તમારી પાસે આટલું બધું સાહસ છે, પોટેન્શિયલ, આટલું પોટેન્શિયલ છે. પણ આ નીકળ્યા બહાર તો તોફાન વખતે ડિસિઝન્સ કરવાનું આવ્યું, પેલું કરવાનું આવ્યું, તો બધે જ મારો જ્ઞાનનો ઉપયોગ થયો, મારો વીર્યનો ઉપયોગ થયો, વધારે જ્ઞાન પ્રગટ્યું, શુદ્ધ થયું, એક્સપિરિયન્સ વગેરે. અને એ કરતાં કરતાં પાછા આવ્યા તો કેટલું સારું થયું. એ રીતે એ વિચારે છે. એવી રીતે જ ભગવાનની બાબતમાં, ભગવાન અત્યંત નિકટ હોવા છતાં તારે આખી યાત્રા કરવાની આવશે. તારે જપ કરવાનું આવશે, તપ કરવાનું આવશે, તારે 7 તત્વોનું સ્ટડી કરવાનું આવશે, જ્ઞાન, ધ્યાન, આ બધું તારી ભીતર છે, બહુ નિકટ છે. એના માટે તારે લાંબી મુસાફરી કરે. પણ સાધક વિલ નેવર સે કે આટલું નિકટ હતું, વાય ડીડ આઈ વેસ્ટ માય ટાઈમ. એ તો કેટલો કશાયો ઓછો થયો આખી આ યાત્રામાં, કેટલી ભક્તિ વધી, કેટલું આ થયું. એટલે છે તો નિકટ, પણ એના માટે આ યાત્રા જરૂર છે. અને આ યાત્રા
તારા કષાયોને ખાઈ જશે, તારા વિષયોને ખાઈ જશે, તારી અશુદ્ધિ અપૂર્ણતા એ બધાને ખલાસ કરશે, એમાં મદદરૂપ બનશે. તે એક માણસે છે ને સરસ મજાનો મહેલ બનાવ્યો, બહુ સુંદર મહેલ બનાવ્યો. અને મહેલ બનાવ્યા પછી બધા જાત જાતના દેશ પરદેશથી કારીગરો બોલાવ્યા વગેરે. તો મિસરથી ને ઈરાનથી ને તુર્કીથી ને ઇટાલીથી ને બધેથી બધા કારીગરો, પથ્થરો ને બહુ સુંદર મહેલ બનાવ્યો. મહેલ બનાવ્યા પછી એને થયું કે હવે એક આનું સરસ ચિત્ર કોઈ બનાવ્યું છે. તો કે ચિત્રકારોમાં બેસ્ટ કોણ છે, હમણાં બેસ્ટ અવેલેબલ કોણ છે તેના માટે તમે કરો. તો કે એક આ લીલાધર નામના એક ચિત્રકાર છે, એ બેસ્ટ છે અને એ કરશે. એટલે એને બોલાવીને કહે છે કે મારો મહેલ જેવો છે એવો ને એવો મને ચિત્રીને બતાવે. તો કે મહિનો લાગશે. ભલે. મહિના પછી એક મોટું ચિત્ર લાવે છે. એન્ડ એવરીબડી ઇઝ વેઇટિંગ ફોર દેટ ટુ ગેટ અનવેલ્ડ. અને કરે છે. બહુ સુંદર દ્રશ્ય હતું. સરસ આકાશ હતું, એમાં વાદળા હતા, સરસ મજાના પર્વતો હતા. પછી પર્વતો આગળથી એક નદી જઈ રહી છે એવું હતું, બાજુમાં એક મોટું જંગલ હતું, એવું આખું ચિત્ર હતું. રાજા ખુશ તો થયો કે ચિત્ર તો બહુ સરસ છે, પણ મેં મહેલ કીધેલું અને એ બી એક્ઝેક્ટ જેવો છે તેવો મહેલ. એટલે પેલું કીધું કે તમે સૂક્ષ્મ દ્રષ્ટિથી જોયું નહીં રાજાજી, એમાં છે જો નદીના કિનારે અને પેલા જંગલની બાજુમાં પેલું ટપકું છે એ તમારું મહેલ. કે તમારો જ આ કન્ડિશન છે કે આ મહેલ જેવો છે તેવો બનાવો. તો આ મહેલ આખા વિશ્વ સૃષ્ટિમાં ટપકું છે. આબેહૂબ બનાવ્યું કે નહીં? અને રાજા ગુસ્સો થવાને બદલે એકદમ હસી પડે છે કે વાત સાચી છે. હવે એક બીજું ટપકું કોઈ બાજુમાં બનાવે, એટલે કે બીજો મહેલ બનાવે, હરીફ કહેવાય, હા, કોમ્પિટિશન કહેવાય. તો પણ હવે મારું ટપકું દેખાતું નથી તો પેલાના ટપકુંથી શું ગભરાવાનું, શું દુઃખી થવાનું? આખી આ વિશ્વની અંદર તું છો કોણ? આ અહંકાર તૂટે છે આ યાત્રામાં. તારો સેવાનો અહંકાર, તારા જ્ઞાનનો અહંકાર, તારા ભક્તિનો અહંકાર. કારણ કે મૂળમાં તો તું અહંકારી ખરો ને. પહેલાં પૈસાનું હતું, રૂપનું હતું, હવે પૈસા નથી તો શેનું હોય? તો કે નવ આયામ બિલ કરી, એનો અહંકાર થાય. અને શાસ્ત્ર કહે છે એવું છે 8 મદ, શ્રુતમદ. બોલતો થઈ જાય શ્રુતમદ, બોલતો નહોતો ત્યાં સુધી શ્રુતમદ શું કરે? હાઇટ નો કરી શકે, રૂપ નો કરી શકે, પણ આ શ્રુતમદ. સેવા નહોતો કરતો ત્યાં શું મદ? હવે સેવાનો મદ. સાધનાની યાત્રા તું કરશે ને તો એમાં આ બધા અહંકાર તૂટશે. શું મોહ કરવો? એટલે તું કર અને એ કરતાં કરતાં જ મોહ રહિત થતો જા, કરતા ભાવ રહિત થતો જા. આ કરાવશે ઈશ્વર પ્રાપ્તિની જે આખી યાત્રા છે ને. ઈશ્વર તો છે જ ત્યાં, પણ આ જે પટ્ટી કાઢવાની મેથડ બહુ લાંબી છે. આ રાગ દ્વેષ અહંકારની જે પટ્ટી છે એ નીકળવી જોઈએ. જો પેલો તાજમહાલ જ્યારે બન્યો ત્યારે શાહજહાને પણ આવી રીતે દેશ પરદેશ તમે જાણો કારીગરો બોલાવ્યા હતા અને પથ્થરો ને બધી બેસ્ટ ચીજ. આ બેસ્ટ ક્યાં મળે? ઈરાનમાં મળે તો ઈરાનથી, મિસરથી મળે તો મિસર. તે વખતે ઇમ્પોર્ટેડ એટલે અમેરિકા નહોતું તે વખતે. હા, મુગલ્સ વખતે અમેરિકા નહોતું. એટલે તે વખતે બેસ્ટ એટલે બસ આ ગ્રીસ ને ઇજિપ્ત ને ઈરાન ને તુર્કી સુધી જાય એટલે ફોરેનથી વસ્તુઓ આવી કહેવાય. તો બેસ્ટમાં બેસ્ટ બનાવ્યું. કેટલું મોટું ચિતાર, કેટલું તમે આમ જોયા જ કરો, તમને કલાકો લાગે આખું એનું નિરીક્ષણ કરવા. પછી એનાથી થોડે દૂર એને એક કિલ્લો બનાવ્યો. એક કિલ્લામાં એક ઝરૂખો હતો. એ ઝરૂખામાં શાહજહાન આવે અને ત્યાંથી આખું તાજમહાલનું નિરીક્ષણ કરે. એ ઝરૂખામાં કોઈ ગયું છે કે નહીં આગ્રા? કે હું એકલો જ ગયો છું? શું સ્પેશિયાલિટી છે ઝરૂખામાં? એક નાનકડો કાચ, નાનકડો એટલે કેટલો? અડધો ઇંચ એટલે આટલો કે હશે. હા, આટલો કાચ એક નાખ્યો છે. પણ એ કાચ એવી જગ્યાએ પ્લેસ કર્યો છે કે આખો તાજમહાલ એની અંદર રિફ્લેક્ટ થાય. એક પણ મિનારેટ ઓછો નહીં, આટલો જ કાચ છે. પણ એવા એંગલ પર એ કાચ મૂક્યો છે કે આખું તાજમહાલ રિફ્લેક્ટ. નાની કે બહાર તો તું બધું ઘણું કરે પણ અંદરમાં એક એવો કાચ રાખ જેમાં આખો ને આખો ઈશ્વર રિફ્લેક્ટ થાય.
એ છે કે નહીં તારી પાસે, નહીં તો તું સમૃદ્ધ નથી. બહાર ગમે તે હોય પણ પેલું અંદર જેમાં આખો ઈશ્વર પ્રતિબિંબિત થાય એ કાચ તારી પાસે છે કે નહીં એ જો. તો વાત એ છે કે રાગ દ્વેષ રહિત થઈને ભીતર જવાથી ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. એક સ્ત્રી બેઠી હતી ખડક પર. ખડક એટલે શું ભાઈ? રોક. એ રોક ઉપર બેસે અને એનો પતિ પરદેશ ગયો હતો, તો એ વાહનની પ્રતીક્ષા કરે, જુએ, જરા કોઈ શર્ટ દેખાય કે પેલું શું કહેવાય સેલ્સ દેખાય, એકદમ ખુશ થઈ જાય કે કોઈ વાર આમાં મારો પતિ આવે. દરરોજ જોયા કરે અને ના. એક દિવસ ખડક પર બેઠી જ દૂર દૂર એક વાહન આવતું દેખાય છે, એકદમ હર્ષમાં આવી જાય છે. ત્યાં પાછળથી કોઈના ફૂટસ્ટેપ સંભળાય છે. પછી એનું નામ બોલાય એવો અવાજ આવે છે અને પછી કોઈનો હાથ એના ખભા ઉપર, કોઈ પરિચિત હાથ એના ખભા ઉપર સ્પર્શતો અનુભવે. પાછળ જુએ છે તો એનો પતિ, કે એનો પતિ કંઈક બીજા પોટ પર ઉતરો હશે અને ત્યાંથી આવ્યો. પ્રતીક્ષાની ખડક પર પાછળથી, ભીતરથી, ઇન્દ્રિયોની પાછળથી, મનની પાછળથી ઈશ્વર તને સ્પર્શ કરશે. એટલે પ્રાપ્ત થવાનો છે ભીતર. મન પણ જેના વીટલાયેલું છે, જેમ શરીર વીટલાયેલું છે એમ મન પણ વીટલાયેલું, એની ભીતર રહેલું એ સૂક્ષ્મ તત્વ. પરંતુ એ અંતર્મુખ થયે થાય, પણ એ અંતર્મુખ થવું ત્યારે થાય જ્યારે વૈરાગ્ય અને ઉપશમથી તું સભર હોય, અને તેથી આ રીતે ઈશ્વર પ્રાપ્તિ કરીને તારા આત્માનું કલ્યાણ.